દોસ્તો, કેમ છો? હું છું મેહુલ ઠક્કર, આપનો હોસ્ટ મોજની ખોજ રાજકોટ. રંગીલા એવા રાજકોટની પોતાની ચેનલ એટલે મોજની ખોજ રાજકોટ. તો ફરીથી એક નવો વિડીયો લઈને આપણે આવી ગયા છે એક નવી જગ્યાએ, જેનું નામ છે મારડિયા ફાસ્ટ ફૂડ એન્ડ ચાઇનીઝમાં. ત્યાં એક એવી યુનિક આઇટમ મળે છે ત્રણ. એક તો છે વડાપાવ, બીજું છે જંગલી ઝટપટ અને ત્રીજું છે ચીઝ ઇટાલિયન વોલ્વો. આવા નામ તમે કોઈ દી સાંભળ્યા છે? રાજકોટમાં મેં તો નથી સાંભળ્યા, રાજકોટમાં નહીં પણ ક્યાંય કહો તો ક્યાંય મેં આવા નામ સાંભળ્યા જ નથી. આ એનું જ ઇનોવેશન છે, એની જ આઇટમ છે અને એના જ નામ આપેલા છે. તો ચાલો જોઈએ કે તેમાં શું શું જોવા મળે છે અને હા, એનો કેવો ટેસ્ટ છે. પહેલાં તો આપણે જોશું કે કઈ રીતે બનાવે છે એની રેસિપી, અને પછી આપણે ટેસ્ટ કરીશું અને પછી હું આ રિવ્યૂ આપીશ કે કેવું છે, કેવો ટેસ્ટ છે. તો ચાલો જોઈએ, વધારે વેઇટ નહીં કરાવું, ચાલો જોઈએ. ઇટાલિયન ચીઝ વોલ્વોનું બંધ છે. આ છે બટર. બટર. આપણે ફ્રાય કરીશું. ટોમેટો કેચઅપ. ઓકે. પુદીના ગ્રીન ચટણી. આ છે એની સ્પેશિયલ ગ્રેવી. બરાબર. આ છે માયોનેઝ. ઓકે. વેજીટેબલ્સ. ઓકે. આ શું છે? મસાલો. સૂકી ચટણી. સૂકી ચટણી. હવે આવશે ચીઝ. રેડી થઈ ગયું છે ચીઝ વોલ્વો. તો ચાલો જોઈએ પહેલાં તો કેવું છે. જો પહેલાં તો આપણા સબસ્ક્રાઈબર માટે હવે ટેસ્ટ કરી રહી ચીઝ વોલ્વો. ફૂલ ચીઝવાળું છે. આમે નામ જ ચીઝ વોલ્વો છે તો પછી ચીઝવાળું જોઈને. જોરદાર, સુપર, જોરદાર, સુપર. આ છે જંગલી ઝટપટ. પહેલાં બટર આવશે, બટરમાં પાઉં ફ્રાય કરશું.
ઘાટી મસાલો પાઉં એમાં ફ્રાય કરી દેજો. આવશે ટોમેટો કેચઅપ, ટમેટો કેચઅપ, પછી આવશે માયોનીઝ, પછી એનો મસાલો આવશે હાલેલી હશે. આ શું છે? આ એનો જંગલી ઝટપટો સ્પેશિયલ મસાલો છે. બરાબર, એમનો મસાલો છે ખાસ. આમાં શું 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 આવે આમાં? આમાં આવશે ઓનિયન, ટોમેટો, કેપ્સિકમ. ઓકે. પછી આવશે વેજીટેબલ્સ, પછી આવશે ચીઝ, આ છે જંગલી ઝટપટ. ઝટપટ આપણું રેડી થઈ ગયું છે, તો ચાલો હવે ટેસ્ટ કરીએ. પહેલાં તો આપણા સબસ્ક્રાઈબર માટે સુપર જોરદાર કામકાજ છે. થોડો ચાઇનીઝ જેવો ટેસ્ટ આવે છે. સુપર છે. આવું અલગ વાનગી મેં રાજકોટમાં આજ સુધીમાં ખાધી નથી. થોડુંક યુનિક ટાઈપનું છે. ઇનોવેશન પણ એનું છે, નામ પણ એનું છે અને આઇટમ પણ એની છે. તો એકવાર રાજકોટના હોય કે ન હોય, એકવાર અહીંયા આવજો તો ખરી જ અને ટેસ્ટ કરજો, મજા આવશે, હું કહું છું. આ વડું આપણું તૈયાર થઈ રહ્યું છે અને આ વડું છે વડાપાઉંનું વડું. ચાલો, સ્પેશિયલ ઘાટો વડાપાઉં. ઓકે. આ સોસ, ટમેટો કેચઅપ, પુદીના ચટણી, ઘાટી મસાલો, ને વડું. આવી ગયું છે, તો ચાલો જોઈએ કે વડાપાઉં ટેસ્ટી કેવું છે. એકવાર ટેસ્ટ કરીએ તો ચાલો. વડાપાઉં પણ બટર લોડેડ છે, સુપર છે અને બ્રેડ પણ એની છે ને સોફ્ટ બ્રેડ છે. એ લોકોની જ બ્રેડ છે જે પોતે બનાવે છે. સુપર ટેસ્ટ છે, જોરદાર, 10માંથી 10 એમ કહી શકાય. તો એકવાર રાજકોટ ન હોય તો આવજો યાર, જરૂરથી આવજો. ઇટાલિયન ચીઝ વોલ્વો
જંગલી ઝટપટ અને વડાપાવ તો આપણે ટેસ્ટ કર્યો, તો ચાલો મળીએ એમના ઓનરને. પહેલાં તો સર આપનું નામ જણાવો. મારું નામ છે ભૂમેશ મારડિયા. તમને એવું ક્યાંથી થયું કે કાંઈક પબ્લિકને આપણે એક નવી વસ્તુ આપી છે, ગ્રાહકને એક નવી કોન્સેપ્ટ જ આખો ઇનોવેશન ટાઈપ આપણે એક નવી જ વસ્તુ આપવી છે? હું છેલ્લા 8 વર્ષથી અહીંયા રાજકોટ છું, મૂળ ગોંડલનો છું. અને મને આ એક શોખ છે બધું નવું સારું યુનિક આઈટમ બનાવવાનો. તો મને એમ થયું ભાઈ ચાલો રાજકોટમાં કંઈક નવું જોઈએ છે તો કંઈક નવું યુનિક આપીએ. અને આવી તો ઘણી લોટ્સ ઓફ વેરાયટીઝ છે મારી પાસે, જેમ કે ઇટાલિયન ચીઝ વોલ્વો છે, જંગલી ઝટપટ છે, બરાબર, સ્પેશિયલ વડાપાઉં છે, ચીઝ તવા બ્રેડ છે, ફિંગર બન છે, પપ બન છે, આવું ઘણી વેરાયટી બનાવી છે આપણે. બરાબર. અને અહીંયા કોઈને આવવું હોય તો એડ્રેસ? અહીંનું એડ્રેસ છે પંચવટી મેઇન રોડ, અતિથિ ચોક, મારડિયા ફાસ્ટફૂડ. અને ટાઈમિંગ શું છે તમારો? આપણો ટાઈમિંગ અત્યારે રાઇટ નાउ લોકડાઉનના હિસાબે સવારે 11થી સાંજના 10 વાગ્યા સુધી છે. બાકી રેગ્યુલર સાંજે 4 થી 10 હોય છે. બરાબર. પસંદ આવ્યો તો પ્લીઝ લાઇક કરજો, શેર કરજો મારી ચેનલને મોજની ખોજ રાજકોટ, અને પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો. ફરીથી આવો જ નવો વિડીયો તમારા માટે અમે લઈ આવશું. તો ત્યાં સુધી મને રજા આપો. ટેક કેર. જય હિન્દ એન્ડ જય જલારામ.